હરજીવન દાદા છેલ્લા 32 વર્ષથી પોતાની કલા કારીગરી વડે ધાતુમાંથી સુંદર પક્ષીઓ બનાવે છે, જેને લોકો મંદિર પર ચબૂતરા પર મૂકવા લઈ જાય છે. મારું નામ હરજીવનભાઈ મેઘજીભાઈ મકવાણા છે અને અહીંયા બસ સ્ટેન્ડ માંડવા બસ સ્ટેન્ડની સામે જ આપણું કારખાનું છે. અમારે ગઢડા તાલુકો લાગે, બોટાદ જિલ્લો છે અને હું આ મોર ને બધા પક્ષી બનાવું છું. બધાએ કબૂતર છે, મોર છે, પછી કૂકડા છે, પછી પ્લેન છે, પવનચક્કી છે ને હું લગભગ 30-32 વર્ષથી બનાવું છું. અને ગમે એ વસ્તુઓ, મને એન્ટિક વસ્તુ બનાવવાનો શોખ છે એટલે કોઈ પણ મને ડ્રોઈંગ કે આપે તો એની ઉપર હું બધી વસ્તુ બનાવી દઉં છું. હા, ઓર્ડરમાંથી મોર છે એ 2 ફૂટ, 3 ફૂટ અને 4 ફૂટ, 5 ફૂટ અને 6.5 ફૂટ સુધીના બનાવું છું. અને કૂકડા છે એ 2 ફૂટના બનાવું છું. અને કબૂતર છે એ 1.5 ફૂટનું બને છે. હવે મોરમાં બધાયથી નાની સાઈઝનો 2 ફૂટનો આ બને છે, આ 2 ફૂટનો છે. પછી આ 4 ફૂટનો છે, ઓલો છે એ 3 ફૂટનો છે, આ 5 ફૂટનો છે અને ઓલો છે બોટો એ 6.5 ફૂટનો છે. એ છતાંય તે કોઈને ઓર્ડર હોય એનો સ્પેશિયલ એક્સ્ટ્રા તો એ રીતે હોય બનાવી દઉં. જો તમે પણ આવા પક્ષીઓ બનાવવા માંગતા હોય તો હરજીવન દાદાનો સંપર્ક કરો. નામ, સરનામું અને મોબાઈલ નંબર વિડીયોમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે.